નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઇલા જયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાની વઘારેલી રોટલી બનાવવાની રેસીપી। સરસ મજાની રસોઈની વાનગીઓ શીખવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ઇલા જયસ્વાલની અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો, જેથી અમારી નવી વાનગીઓની નોટિફિકેશન તમને તરત મળી રહે। જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારું પેજ લાઈક કરવાનું ભૂલશો નહીં। તો વઘારેલી રોટલી બનાવવા માટે આપણને સૌપ્રથમ જોઈશે 6 થી 7 રોટલી, 2 ચમચી ખાંડ, 50 ml છાશ, થોડાક દાણા, એક નાની ઝીણી સમારેલી ડુંગળી, થોડુંક તેલ, 1 ચમચી મીઠું, થોડુંક જીરું, અડધી ચમચી હિંગ, 1 ચમચી લાલ દળેલું મરચું, 1 ચમચી રાઈ, થોડુંક વાટેલું લસણ, 1 ચમચી જેટલા તલ, થોડાક મીઠા લીમડાના પાન અને 1 ચમચી હળદર। સૌપ્રથમ આપણે મિક્સરમાં રોટલીને ગ્રાઇન્ડ કરી લઈશું। ફક્ત 30 સેકન્ડ સુધી ગ્રાઇન્ડ કરીશું। આ રીતે મિક્સર બાઉલમાં રોટલીના ટુકડા કરીને નાખીશું। સેકન્ડ પછી જોઈશું તો રોટલીના સરસ નાના નાના ટુકડા થઈ ગયા હશે। તેને એક બીજા બાઉલમાં કાઢી લઈએ। તમારી રોટલીને હાથથી મસળવી હોય તો તેમ પણ કરી શકો છો। હવે આપણે ગેસ ઓન કરીશું અને તેના પર કઢાઈ મૂકીશું। તેમાં તેલ ગરમ થવા માટે મૂકીશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે તેમાં આપણે રાઈ નાખીશું, જીરું નાખીશું, તલ નાખીશું, લસણની પેસ્ટ નાખીશું, ડુંગળી નાખીશું, તેને બરાબર હલાવીને શેકીશું। હવે તેમાં મીઠા લીમડાના પાન નાખીશું અને તેને બરાબર હલાવીને શેકીશું। ડુંગળીનો કલર થોડો બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને હલાવીને શેકીશું। તો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે। હવે તેમાં હિંગ એડ કરીશું અને તેને પણ બરાબર હલાવીને મિક્સ કરીશું। હવે આપણે તેમાં રોટલીનો ભૂકો એડ કરીશું અને તેને પણ બરાબર હલાવીને મિક્સ કરીશું। હવે તેમાં હળદર એડ કરીશું, લાલ દળેલું મરચું એડ કરીશું, મીઠું એડ કરીશું અને ફરી એકવાર બરાબર હલાવીને મિક્સ કરીશું। હવે તેમાં છાશ એડ કરીશું, ખાંડ એડ કરીશું અને ફરી એકવાર બરાબર હલાવીને મિક્સ કરીશું। હવે છેલ્લે તેમાં લીલા ધાણા એડ કરીશું અને તેને પણ બરાબર હલાવીને મિક્સ કરી લઈશું। આપણી વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે। ગેસ ઓફ કરીશું। હવે આ વઘારેલી રોટલીને બાઉલમાં કાઢી લઈએ। આપણી વઘારેલી રોટલી સર્વ કરવા માટે તૈયાર છે। તમે આનો ઉપયોગ સવારમાં બ્રેકફાસ્ટ માટે પણ કરી શકો છો।
રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.